સુરત શહેરમાં 11 વાગ્યાની આસપાસ શહેરના સીમાડાના કાપાસિયમ આમ આદમી પાર્ટી દ્વારા ગણેશ પંડાલનું આયોજન કરવામાં આવી રહ્યું હતું ત્યારે આ સમયે ગુજરાત પ્રદેશના મહામંત્રી મનોજભાઈ સોરઠિયા નિરીક્ષણ કરવા માટે આવ્યા હતા ત્યારે કેટલાક અસામાજિક તત્વો દ્વારા લોખંડની પાઇપ અને લાકડાના ફટકા દ્વારા તેમના પર હુમલો કરવામાં આવ્યો જેમાં માથાના ભાગે લોખંડની પાઇપના ફટકારથી લાગવાથી લોહી લુહાણ થઈ ગયા હતા અને તેવી હાલતમાં તેઓને શ્રી મીર હોસ્પિટલમાં તાત્કાલિક ખસેડવામાં આવ્યા. માથાના ભાગે ટાંકા લેવામાં આવી. આ વાતની જાણ જોઈન્ટ સેક્રેટરી આપ નેતાઈસુદાન ગઢવી તથા પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા, અરવિંદ કેજરીવાલ અને મનોજ સિસોદિયાને થતા તમામ નેતાઓ સોશિયલ મીડિયા દ્વારા ભાજપના ઇશારે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. હાલ તો આ જગ્યા પર આમ આદમીના પાર્ટીના કાર્યકર્તાઓ અને આસપાસ વિસ્તારના ઘણા લોકો એકત્રિત થઈ ગયા હતા. સરથાણા પોલીસ સ્ટેશને પોલીસનો જવાનનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા ફરિયાદ પણ નોંધી લેવામાં આવી. ત્યારે જોવાનું એ રહ્યું છે કે અસામાજિક તત્વો કોણ છે, ક્યારે પકડાશે અને આ અસામાજિક તત્વોને પ્રેરણા આપનાર કોણ છે, કેવી રીતે પ્રેરણા મળે છે, કેમ આ પાર્ટીના ઉપર જ હુમલો કરવામાં આવે છે ગુજરાતમાં, તે પણ એક સવાલ છે. ત્યારે હાલ તો પોલીસ અને લોકોના ટોળા જગ્યા પર માનવ યુદ્ધની ઉમટી પડેલી છે. ગુજરાત અને હિમાચલ પ્રદેશમાં આ પાર્ટીનું માન વધતું જાય છે ત્યારે તેવા સમયે દિલ્હીમાં પણ ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન છેલ્લા 10 દિવસથી કરવામાં આવી રહ્યું છે. હવે ધીમે ધીમે આ પાર્ટી ગુજરાતમાં પ્રવેશ કરી રહી છે અને હિમાચલમાં પણ પ્રવેશ કરી રહી છે, જેને લઈને અન્ના હજારે પણ જાગૃત થઈ ગયા છે. ત્યારે અન્ના હજારે પણ જાણે કે ભારતીય જનતા પાર્ટીનો એક એજન્ટ હોય તે રીતે કામ કરતા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. ત્યારે હાલમાં ગુજરાતની અંદર પણ આ પાર્ટી ધીમે ધીમે આગળ વધી રહી છે ત્યારે તેને આગળ વધતી રોકવા માટે અસામાજિક તત્વો કોની સાથે જોડાયેલા છે તે જાણ થશે, ત્યારબાદ સત્ય બહાર આવશે. હાલમાં તો પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉપર હુમલો કરવામાં આવી રહ્યો છે, વારંવાર હુમલો થતા હોય છે. ગુજરાતમાં 3જો હુમલો થયો છે ત્યારે પોલીસ પણ જોવા મળી રહી છે, તૈનાત કરી દેવામાં આવી છે. અરવિંદ કેજરીવાલે પણ ટ્વીટ કરી અને સરકાર પર આકરા પ્રહાર કર્યા છે કે તાત્કાલિક અસામાજિક તત્વો પર કાર્યવાહી કરવામાં આવે. મનોજ સિસોદિયાએ પણ કાર્યવાહી કરવા માટેની જાણ કરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે ગુજરાત સરકાર દ્વારા આવા હુમલો કરતા અસામાજિક તત્વો પર કેવા પગલાં લેશે. હાલમાં તો પોલીસનો દોર જોવા મળી રહ્યો છે. અસામાજિક તત્વો કોણ છે, ક્યાંના છે, કોણે મોકલ્યા, કઈ પાર્ટી સાથે સંકળાય. હું તમામ મિત્રોને વિનંતી કરું છું કે અત્યારે કાપોદ્રા પોલીસ સ્ટેશન સુરત પહોંચે બધા જ મિત્રો, જે કોઈ લોકો આમ આદમી પાર્ટીને સમર્થન આપતા હોય અને જે કોઈ લોકો આ સીઆર પાટીલ અને ડ્રગ્સ સંઘવીની ગુંડાગીરીની વિરોધમાં હોય, એ બધાને મારી બે હાથ જોડીને વિનંતી છે કે સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન પહોંચો, આમ આદમી પાર્ટીને સહયોગ આપો. ગુંડાઓ સામેની લડાઈમાં આમ આદમી પાર્ટીને તમારા સહકારની જરૂર છે. અમે બે હાથ જોડીએ છીએ તમારી પાસે. આશા રાખીએ કે અમે ગુજરાતની અંદર ભ્રષ્ટ ભાજપને હરાવવાની લડાઈ લડી રહ્યા છીએ. ગુંડાઓને અમે ઘર ભેગા કરવાની લડાઈ લડી રહ્યા છીએ. આ લુખ્ખાઓ લફંગાઓ ભાજપ વાળાને અમે હરાવવાની લડાઈ લડી રહ્યા છીએ અને એ લડાઈની અંદર અમારા ઉપર અત્યાચાર થાય છે. અમે એક આશા રાખીએ છીએ ગુજરાતની જનતા પાસે, તમામ લોકો પાસે, કે આ મુશ્કેલીના સમયમાં અમને સહયોગ આપો, સપોર્ટ આપો. કાપોદ્રા પોલીસ સ્ટેશન સુરત ખાતે આપ તમામ પધારો. ગુજરાતના કોઈ પણ છેડે તમે રહેતા હો, આજે આખી રાત દરમિયાન કે આવતીકાલે સવારે કે આવતીકાલ આખા દિવસ દરમિયાન તમે સુરત આવો, કાપોદ્રા પોલીસ સ્ટેશન આવો, એવી હું બધાને બે હાથ જોડીને વિનંતી કરું. ગુજરાતના કોઈ પણ છેડેથી આવો, આવતીકાલે તમે આમ આદમી પાર્ટીના સપોર્ટમાં સુરત આવો, આ ભાજપના લુખ્ખાઓ અને લફંગાઓને જવાબ આપો, એવી મારી લાગણી છે. ઉત્તર ગુજરાતથી આવો, દક્ષિણ ગુજરાતથી, મધ્ય ગુજરાતથી, કચ્છથી, સૌરાષ્ટ્રથી, ક્યાંય પણથી આવો, આવતીકાલે અથવા આજે રાત્રે સુરત પધારો, બધાને મારી વિનંતી છે. આ ડ્રગ્સ સંઘવી અને સીઆર પાટીલ ની ગુંડા જોડીને જવાબ આપ્યો.
అందరికీ ఉందా?